हेलो फ्रेंड्स, जय स्वामीनारायण। तो संकलन आपने टोटल जो ही गया बधा ज एक्जाम्पल्स के एवं गुड फंक्शन एवं एबेस्टेक फंक्शन आए कि जेना पर आपने संकलन कर्या छे, बराबर छे। एटले टोटल अमे संकलन में जो बने प्रकार छे, नियत संकलन ने अनियत संकलन, ए बने जोई गया छे। खंडस एटले के पाठनी रीत हती ए पण जोई गया छे आपने। हवे जे आपनो न्यू चेप्टर शुरू थाय छे ए एप्लिकेशन्स ऑफ द इंटीग्रल्स एटले के संकलनना उपयोग। तो संकलन उपयोग शू है? फर्स्ट आपने एक ये सीखा कि विकलन सीखो ने विकलन उपयोग, हमें संकलन में संकलन उपयोग। तो एक्चुअली अपने जयरे संकलन करिए छे मित्रों, तो ये शू है वास्तव में? अपने चेप्टर हवे आवशे आठ, तो ये छे संकलन ना उपयोग, बराबर छे। तो घनी वक्त आपने संकलन जे मित्रों करिए छे एमां शुं लखीए छे? तो के आई बराबर इंटीग्रेशन ए टू बी, आ रेग्युलर संकलन नी बात करू छु न्यू चेप्टर, ओके। तो आपने ए टू बी एफ एक्स डी एक्स बराबर छे आई इज इक्वल टू, तो ए शुं छे एक्चुअली एनी चर्चा आपने करी थी, अने मतलब मां ए कई रीतना शोधाय छे, बराबर छे। तो आपने जे संकलन में जयरे dx वर्क इज वॉट, dx शू है आपने ये खबर है कि जे संकलन dx एक्चुअली है x नु विकलन कहवाई। वॉट इज द dx? dx इज ऑल्सो ऑफ लेंथ ऑफ x इज लीस्ट पार्ट, ओके। तो जो ये कोई आपनी पास आज संकलन है, सॉरी आनी लंबाई के लिए आपनी पास x, तो एनो कोई केव भाग लीए जो सूक्ष्म dx, બરાબર છે। એટલે એવા ઘણા જ ઘણા બધા પાર્ટ પડી શકે, આ બીજો dx આવા સમાન ભાગ પાડવામાં આવે તો એને dx કહેવાય। તો આ બધા dx જ છે, i dx છે, i dx એટલે કે x ની સૂક્ષ્મ લેન્થ એને dx કહેતા હોય છે, બરાબર છે। તો એટલે આપણે ઘણી વખત dx નું સંકલન શું કરીએ છે, x અહીંયા 1 નું સંકલન, મેં તમને x એવું કીધું હતું, પણ એક્ચ્યુઅલી 1 નું નહીં, dx નું સંકલન, x નું વિકલન dx થાય। એટલે કે કોઈ x લંબાઈ હોય એના સૂક્ષ્મ भाग ना अभ्यास करो है तो dx से सूक्ष्म भाग माटे ने dx कहता है, तो એનું સંકલન આપણે શું કરતા હોય છે x, ઉપર ની જરૂર નથી લેસ એનું સંકલન x, બરાબર છે। એટલે એક્ચ્યુઅલી સંકલન શું બતાવે છે, તો કે સંકલન એક લેન્થ પણ સૂચવે છે। જ્યારે dx નું સંકલન કરો ને સામે મળે એની લેન્થ જ છે, બરાબર છે। એટલે જ્યારે આ dx નું સંકલન એક લિનિયર છે, એક લેન્થ, બરાબર છે, એટલે સંકલન આ પણ એક ઉપયોગ છે કે એની શું દર્શાવ લેન્થ। બીજું તો કે કોઈ ફંક્શન હોય આપણે મિત્રો, કે ઇન સોન્ડ આપણે જોઈએ કે સમજો આપણી પાસે એક જ્યોમેટ્રિકલ રિપ્રેઝન્ટ થોડું જોઈએ, તો કે અહીંયા એક એ છે અને અહીંયા બી છે, આ ક્લોઝ ઇન્ટરવલ કે એફ એ બી પર વ્યાખ્યાય છે, એફ એ ए बी पर शू व्याख्यायित फंक्शन दे बी पर व्याख्यायित विधेय है, थोड़े एक्जाम्पल में वधारे खेलाई जशे, बराबर है। शू करवानुं थशे तो के आपणे अहींया एक ए दोरी शकीए, आ बी छे, तो आने एक समक्षितिज रेखा दोरी शके, सॉरी शिरोलंब रेखा दोरी शके। आ जे रेखा थई आपणी x इज इक्वल टू ए, शिरोलंब रेखानो स्वरूप ज आ छे। બીજું શું છે, અહીંયા એક રેખા એ શિરોલંબ દોરી શકીએ, જે રેખાને x બરાબર શું કહેશું, બી કહેવાય છે। હવે કોઈક આપણે ફંક્શનનો આલેખ દોર્યો છે, ઇઝ ધીસ y ઇઝ ઇક્વલ ટુ fx, બરાબર છે। હવે જો અહીંયા આપણે 0 0 ઉગમ બિંદુ લઈએ છીએ, બરાબર ને, તો આ શું છે એક્ચ્યુઅલી આપણે, તો સમજો કે આ x is equal to a, x is equal to b, બીજું y is equal to fx, જો આ એક રેખા છે અને આ આ જે રેખા છે એ y is equal to 0, જો તમને કોઈ પણ પૂછે કે x axis નું સમીકરણ શું, તો y is equal to શું લખવાનું, 0, અને આ સોરી x axis નું સમીકરણ, અને y axis નું સમીકરણ શું, તો x is equal to શું લખવાના, 0। એટલે આ પણ એક રેખા જ છે મિત્રો, આપણ શું છે, એક રેખા છે, બરાબર છે।
આટલો રિજિયન તમે સ્વીપ કરો બીજા આ રિજિયન એટલે આનો ગાળો છે બરાબર છે તો આ શું છે મિત્રો તો આ એક્ચ્યુઅલી એવું છે કે x is equal to a પછી x is equal to b અને x axis અથવા x axis ની જગ્યાએ શું લખાય y = 0 અને y is equal to fx ચાર વસ્તુ થઈ અહીંયા કોણ છે x is equal to a x is equal to b y is equal to fx અને x axis છે y is equal to 0 કામ તો કે અહીંયા બંદે y is equal to 0 કેમ કહેવાય તો આ રેખા પર y નો મૂલ્ય કેટલું છે 0 છે એ જે સમક્ષ સીધી રેખા કહીએ છીએ આપણે એ કેવી છે સમક્ષ સીધી રેખા તો શું શું કીધું છે x is equal to a બીજો x is equal to b પછી આ જે છે આ રેખાને આ આટલા વડે સીમિત પ્રદેશ આ ચાર વસ્તુ થઈ x is equal to 0 x is equal to a સોરી y is equal to 0 x is equal to b x is equal to a અને y is equal to fx વડે સીમિત પ્રદેશનું ક્ષેત્રફળ એ સીમિત પ્રદેશનું ક્ષેત્રફળ I is equal to integration a to b fx dx દ્વારા મળે છે બસ આટલું જ સંકલન છે ભાઈ બીજું કશું નહીં સોરી આટલું જે છે એ આ જ સંકલન સૂચવે છે આપણને ખેલાઈ ગયો છે તો સંકલન શું સૂચવે છે તો એક્ચ્યુઅલી કોઈક રેખાઓ કોઈ ફંક્શન અને કોઈ અક્ષિસ વડે ઘેરાતા પ્રદેશ શું સૂચવે ક્ષેત્રફળ સૂચવે છે બરાબર છે એટલે આ જે છે આ સંકલન જ છે આ સંકલન એટલે શું કહેવાય a to b fx dx એવું કહેવાય બસ આ લો છે બીજું કશું છે નહીં મિત્રો હવે આ જે છે આપણે dx લીધો છો x axis વડે રિજન થયો છે જરૂરી નથી y x પ્રતિ પણ રિજન થઈ શકે y x ની વચ્ચે ભાગ ભજવી શકે મિત્રો બરાબર છે તો એક ફોર્મ્યુલા છે એના આપણે જે છે વર્તુળનું ક્ષેત્રફળ કઈ રીતના મેળવાય છે એ બી જોઈશું આપણે વર્તુળનું ક્ષેત્રફળ શું છે પાઈ આર સ્ક્વેર બરાબર છે તો એ પણ એક સંકલન દ્વારા આપેલી પ્રૂફ છે ઓકે એટલે આપણે આ જે છે આમાં એટલું જ હવે વાય એક્સ માટે હોય તો એ જે છે એમાં ઉલટી રેખા હશે બરાબર છે મિત્રો તો એ શું કરીએ છીએ સમજ્યું બરાબર બહુ તો નહીં સમય લઈ કે આપણી પાસે કોઈક રેખા આ જતી હોય બીજી રેખા છે ને કોઈક આ ફંક્શન છે x is equal to fy કહેશું તો આ રેખા કઈ થઈ આ a પોઈન્ટ ને આ શું થઈ b પોઈન્ટ થઈ તો આ x is equal to a સોરી y is equal to a ને y is equal to b જે x axis ને સમાન તો અહીંયા આ જે છે એ x is equal to 0 એ જે y axis હોતો પણ ચાલે y axis ને x is equal to 0 તમને પૂછે કે y axis નું સમીકરણ શું તો x is equal to 0 કહેવાનું છે તો સમજો ફ્રેન્ડ્સ આ જે રીજન છે એવું કહેવાશે x is equal to સોરી y is equal to a y is equal to b x axis સોરી y axis અથવા y axis અથવા સીમિત પ્રદેશનું ક્ષેત્રફળ શું થશે સીમિત પ્રદેશનું ક્ષેત્રફળ શું થાય તો મિત્રો એ ઇન્ટિગ્રેશન a ટુ b f of y અને dy આમાં ચલ y આવે છે તો dy લેશું બરાબર છે તો y x પણ આ રીતના ભાગ ભજવતો હોય છે હવે વર્તુળનું ક્ષેત્રફળ તમે જે pi r square આજ સુધી ઉપયોગ કરતા આવો છો તો એ પણ ઇન્ટિગ્રેશન થી જ એની પ્રૂફ મળેલી છે કોઈ બી ટ્રાયેંગલ ની વાત કરો કોઈ તમે વણાપ ગુણ્યા પાયો વેધને બધું જે કરો છો એ બાય ઇન્ટિગ્રેશન જ એની પ્રૂફ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું ઓકે મિત્રો તો આ રીતના આપણે એકચ્યુઅલી નિયત સંકલન એટલે શું તો નિયત સંકલન એ કોઈક અક્ષિસો કોઈક રેખાઓ વડે ઘેરાતા અથવા સીમિત પ્રદેશનું શું છે ક્ષેત્રફળ જ છે ઓકે ફ્રેન્ડ્સ તો ક્લિયર
जी एप्लीकेशन ऑफ द इंटीग्रल जी संकलन ना उपयोग छे एमा बस आटलू खाली आपने आज अने डेफिनेशन में જોઈએ છે કે કઈ રીતે આપણે એને યુઝ કરીશું તો નેક્સ્ટ લેક્ચર માં આપણે વર્તુળનું ક્ષેત્રફળ કઈ રીતે મળે છે એની પણ આપણે સાબિતી લઈશું જે વર્તુળનું ક્ષેત્રફળ સૂત્ર શું હોય છે r ત્રિજ્યા હોય તો પાઈ r² ડાયરેક્ટ લખી દો છો પણ એની પ્રૂફ છે ઓકે તો ફ્રેન્ડ્સ આટલું છે અને ડેફિનેશન બંને માટે લખી દેવાની છે ઓકે ફ્રેન્ડ્સ તો મળીએ આપણે નેક્સ્ટ લેક્ચર માં જય સ્વામિનારાયણ